તો એનામાં શું ટેપ જરાક આમ મારજો તો પડ્યો રહે. હવે નોંધ પે આપ ન કરે બારે શું છેટો જતો બારે થી બેઠી પિંજરું ખોલતું હશે ને પિંજરું તો ખોલે પણ એ બંધ કરીને ખોલવું પડે ને માથે બધું લગન બારે ની બેઠી શોરૂમમાં આચા વાળા આવે એ ઓર્ડર માં રહી જાય તો એ હાલે પણ આને ઘટતું નથી. મારે એટલે સીટું હાલી જાય પિસ્તોલ લઈને આવી બંદૂક લીધી ગુલાબી કલર એક જ ગૌરક્ષા વાળા કસાઈ હા ચારના પિંક કલરનો હશે બોક્સ. પાર્લામેન્ટ વાળો એક જ લેતો એક color.